આમ જોતો રાધડી, ઓલા બધાય કેવા ધાબા ઉપર પંપુડા વગાડે, આપણે એક પંપુડું લેવા નતું. એ પણ આપણે છે ને હાંજે જઈને પંપુડું લઈ આવશું. હજી ક્યાં ખીહેર વહી ગઈ છે, હજી તો ટાઢી ખીહેર બાકી છે. કેટલી બધી પતંગ ઉડે આમ જોતો. યુડી યુડી મારી યુડી મારી યુડી પતંગ. આમ તો જો ગામના બધા કેટલા ધાબા ઉપર ચડી ચડીને પતંગ ઉડાડે છે. આ રાતડી મને એક પતંગ દે ને. હું શું લેવા દઉં? જા તું જઈને લઈ આય. પણ ઘડીક ઉડાડવા દે ને પતંગ તારી મને. એવું કાંઈ નથી દેવાની, તાર બાપાને કે લઈ દે જા. પણ મારો બાપો મને લઈ જ નથી દેતો પતંગ. હે તારું બાપ ખીહે જેવું પરબ છે, પતંગ ઉડાડ્યા વગર થોડું હાલે. જા કે લઈ દે. તારું હાલ મારા બાપાને જઈને કહું. ભાઈ જો લે, આપણી પાસે પતંગ માગે, આપણે શું લેવા દેવી હે? મારો બેટો પવન પડી ગયો નહીં? હા ઢીલ દે આ ઢીલે નથી જાતી. લાગ્યા હો, લાગ્યા હાલે આ મેઘાન છોકરો હલાવે શીકણીના પેટના. એ ટીટા બોલ લે. પતંગ ઉડાડવા ઘડીક મને દે ને. એલા ગધાડા તને શરમ નથી થતી? 12 મહિનાની પરબ છે ને પતંગ માંગે છે. હવે ઈનો તને નથી દેવી જા. તાર બાપાને કેતો લઈ દે. હમણાં રે આમ જો મારા બાપાને જઈને કહો એટલે આટલી બધી પતંગો લઈ દે ને એટલે તને ઉડાડવા જ ન દઉં જો. હવે જાને શીકણીના તાર બાપો કાંઈ ન લઈ દે તને. આ તો હમણાં દાવત તું પતંગો લેવા રે. મારા જ્ઞાન લે પતંગ માંગે બોલ. ઓલી પતંગ રહીને પડે ને એટલે પકડી લઉં હમણાં. આ બાપા હું તમને શું કહું છું, મને આખા ગામના શીકણો કે છે તમે મને પતંગ લઈ દો. બટા મારા આગળ પૈસા નથી, મારે શીને લઈ દેવી તને? હા પતંગ લઈ દો, મેં તમને કીધું ને. પણ પૈસા મારા આગળ નથી. હા લઈ દો. નથી લઈ દેવી. હા ને હું મરી જવાનો છું. હા બાબા એ મરવું નથી. ઓલી શેરડી પડી છે ને, બેઠા બેઠા ખા જા. હા મારી ચેડી નથી કરી, મેં તમને કીધું ને. લઈ દો. એટલે આ મારા આગળ પૈસા નથી, મારે શીને લઈ દેવી? ને હું મરી જવાનો, મેં કીધું ને તમને બાપા. એ મરી નથી જવું. આખા ગામના તારી પતંગ જોવા આવે એવી બનાવી દઉં. ઓલી ખપાટ લેતો આય. આમ જો આમ તાડપત્રી ઘરમાં પડી છે, લેતો આય જા. સારું લેતો આવું બાપુ, હાલો. હા લેતો આય. લ્યો બાપુ લાયો. કોઈ હમણાં બનાવી દઉં. આમ જો આખા ગામના તારી પતંગ જોવા આવે એવી બનાવી દઉં. અરે બનાવી દો બાપુ પતંગ, મને મોટી દબરી. જોઈને વાવ, કેવી સગી આપણી પતંગ. આ લે કટા ક્યારે ઢીલો દ્યો. હા એ આ લે આપણું કપાઈ ગયું. અરે માન મેં એક પતંગ સગાવી હતી, ઈ કપાઈ થઈ. શું કરવું હવે? એ લાવો દોરો વીટું. હા આમ જો જાય. આ તો જો પણ કેટલા પતંગ સગાઈ હે. આલે એ બાબલા ઉભો રહો તો. એ માં કેવડી મોટી પતંગ છે, મને જોવા દે ને. એ ડોચી હું ને જોવા દેવાનો. મોટી દબરી મેં આ પતંગ બનાવી છે, મારા બાપાએ બનાવી દીધી છે મને. એ બાબલા લાયો સલાઈ. એ ડોચી અટકી ની મારી પતંગ હો. અરે શેતરિયો આમ જો તમારે જોયું હોય ને તો હું ઓલા પટમાં પતંગ ઉડાડવા જવાનો છું, તો પછી આવજો તમે જોવા. એ હો જા. કેવડી મોટી પતંગ છે. તે મારી જિંદગીમાં એને ભારી. હા હું હાલો ને આપણે જોવા જઈએ. એવા પૂછવાનું ન હોય, હાલો જાવી. હા લઈ લો. શું ગોપી, પતંગ કપાઈ ગઈ આપણી. હવે હઠ દોરો વીટું, બીજી હંધાડીને બીજી ઉડાડું.
આને કાંગડા બાંધેલા છે ને હાલો હાલો એ કંકુમાં ક્યાં જાવ છો એ તને કાંઈ ખબર છે તારી બાપ શું એ ઓલો બાબલો નો રહ્યો એને મોટી જબર પતંગ બનાવી છે મોટી જબર હું બનાવી હોય બનાવી સાવડી એકલી એની પાસે પૈસા નથી ને એટલે એ તારી બાપ આવડી નહીં આપણાથી ને મોટી બનાવી છે નોલો આપણો ગામનો પલોટ નો રહ્યો અહીંયા ઉડાડવા ગયો અમે જાવી હે હાસુ કયો હો હા હાલો હાલો અહીં ગોપી તો હાલ ને આપણે જોવા જઈ કેવી પતંગ હશે એમાં શું જોવા જાવું આપણે અહીંયા પતંગ ઉડાડો ને એ પણ જોવા જઈ બધાય જાય છે મોટી જબરી છે હાલ હાલ હાલો આ પતંગો લઈ લો કોક લઈ જાય છે હાલો એની મને શક્તિ નહીં. અરે બાપ રે બાબલા, તું આવડી મોટી પતંગ લાવ્યો? અરે મારા બાપાએ બનાવી દીધી મોટી જબરી પતંગ. તો હવે ઉડાડીને મારે જોવી છે. પણ ઉડાડું ઘડીક તું પોરો લે, આખા ગામના ને આવવા દે, પછી અમારે આ પતંગ સગાવવાની છે. એ તો ભલે આવવા દે. હાલ હમણાં આવશે બધા આખા ગામના. મારી પતંગ તો જોતા રહી જશે કે કેવી બાબુ પતંગ ઉડાડે છે ઈ. મારો બેટો પવન હાવ પડી ગયો નહીં. હા ટીટા પવન હાવ પડી ગયો હજી. પતંગ સગતું જ ના. એ તું ગાયો કા કાના બાંધ લે. અલા બાંધું તું શું? આ સગતું નથી તારું ડોવું. ઇલાઈ આ ગામના બધા શું જાય છે? કઈ સિયાને ગામમાં આલ્યા ઈ ખબર એલા એટલે બધા ધોળા ધોઈડ જાય છો. અહીંયા પૂછું પૂછને. એ રાધડી આ બધા ક્યાં જાવ છો? આમ શું છે? એ ઓલો બાબલો નો રહ્યો એને મોટી જબરી પતંગ બનાવી છે અને એ આમ પટમાં ઉડાડવાનો છે જોવા જાવી છે. મોટી જબર પતંગ. હા એ આપણે જઈશું જોવા. હાલો જોવા દે હાલો. એ હાલે હાલો. એ લે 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 પતંગ આય. હે ધીરભાઈ, આ હમણાં કેટલી પતંગો ઉડતી હતી, છોકરા ઉડાડતા હતા, આ એક ઉડતી નથી. આ બધા જ્યાં ક્યાં ઈ ખબર, હમણાં તો ઉડાડતા હતા. જો આમે ઉડતી હતી, આમે ઉડતી હતી, ક્યાંય નથી ઉડતી. એટલે આ બાણસો બાપો કાં ધોળા ધોળ આવે? હે બાણસો બાપા ઉપર ઉભો રહે. એટલે આ ધોળા ધોળ કેમ કોર જાસ? એ ઓલો મેઘાન છોકરો બાબલો નો રહ્યો, હા એને મોટી જબર પતંગ બનાવી છે, તો હું અહીંયા જોવા જાઉં છું. લે મોટી કેવડી? અરે એ મોટી. એવું છે? હા, ઠેક અને આ ગામ વાળા અહીંયા જોવા ગયા છે. બધા ત્યાં જોવા ગયા. હા, એ ધીરભાઈ, હાલો ને તો આપણે શું નવરા બેઠા અહીં કરી, હાલો ને આપણે પતંગ જોવા જાવી. હાલો હાલો. હાલ. એલા બાબુ, હવે સગાઈને ઘણી વાર લાગી. એટલે પણ સગાવાની જ છે રામુ. ગામના ને આવવા દે, પછી મારે આ પતંગ સગાવાની છે. હવે ગામને ક્યારે આવશે સગાઈ? હમણાં આવશે. ગામના આવે ને એટલે આમ જો ગામના જોતા રહી જાય એવી પતંગ સગાવું આ મોટી જબરી. બાબુ સગાઈ ની હવે એ સગાવાની છે. ડોચમાં ઘડીક તેમ શાંતિ રાખો. આખા ગામના ભેગા થવા દો, પછી પતંગ સગાવું. કેવડી મોટી પતંગ છે. ઉડાડ ઉડાડ બાબુ. એ સીતાજમાં, તું તારી પતંગ મને અડવા નથી દેતો, ખબર છે તને? લાય બાબુ હું ઉડાડું લાય. ના રે ના, કાંઈ મારે તને ઉડાડવા નથી દેવી. આજે તું ઉડે એમ બધા જોઈ લે. ઉડાડ. હા સીતા, તું પતંગ મુકાવા દા, હું ઉડાડું. હું શું કામ મુકાવા જાવ લે? મારા જેનો અડવાન ના પડતો તમને ખબર છે ને. અરે રાતડી, તું ઉડાડવા દા ને પતંગ, હું ઉડાડું. હું કાંઈ મુકાવા જવાની નથી. તારે છે ને એક કામ કર, તું મુકાવા જા ને હું દોરી ચાલુ. હાલ હા તો કાંઈ વાંધો નહીં. અને જો પતંગ ઉડી જાય એટલે મને દઈ દેવાની દોરી હાથમાં. હો, ઉડી જાય એટલે તને આપી દઈશ. તું મુકાવા તો જા. ચાલ આ ઠેરો ચાલ હાલ. લાય આખો વઈ જા રામુ. એવું છે રાધડી નથી ઉડાડવાનું. એ તું ઘડીક ધીરો રે, હમણાં એને મુકાવા દે, પછી જો પતંગ હારી એને ઉડાડી મૂકું. એ ઉડાડું છું રાતડી. એ હા મુકાય. એ બાબુ ગયો. આમ જોઈ કેવો બાબુ અધર વિડો. રાત્રિ લાય ઘડીક મન સગાવા દે. સગાઈ મોહણીઓ મને પતંગ નથી દેતો નહીં.
એ ગયો આ ઢીલ મૂક એ ટીટિયા, બાબલાએ પતંગ બનાવ્યું છે, મોગ ડબ્બા ક્યાં છે? જોયો એ તું ઉતારો પડશે તો મરી જશે. એ માય જો મરી જાય તો આમ તોય આખા ગામની ઘાણી કરતો તો હવે અધેર ઉડે ને ખબર પડે. એ મારો દીકરો કાંઈક ને કાંઈક નવીન કરીને બેઠો જ હોય. આ લાવો ઘડીક મને ઉડાડવા દો. એ સરપંચ થોડી ઢીલ જવા દો, ઢીલ હજી અધેર ઉડાડો. આ છે ને બપોરો કરવા હેઠો ને ઉતારો ભલે ઉડતો હોય. આ કોઈ દી ઉતારવો જ નથી હેઠો. હવે મજો નવીન કાંઈક કરીને જ બેઠો હોય. હાલે ટીટિયા ઉડાય ઘડીક ઉડાય. કા કેમ થાય છે? મજા આવી? ઘડીક મને દે. વારા ફરતી બધા ઉડાડો. આ બપોર સડે તો હેઠો ન ઉતારતા. મારે દીકરીમાં પતંગ કેવડું બનાવ્યું.